અને ગામડે નીકળે એટલે ગાડીમાં પેટ્રોલ પતી ગયું મેલડીને કીધું બસ મળી વચ્ચે રાખ્યો તેથી વગડામાં મેલડી બોલી કે મારા ભુવા કદાચ મારા નામની આમ જો તું પૂનમ ભરવા આવસ અને નવી ગાડી લઈને તું મારા મઢડે આવસ તો તને વચ્ચે રાખું બટા તો જગતમાં મારી મેલડીના વેણનું શું થોડો વાજ આપજો મેલડીની આગળ જેમ અત્યારે આ લોકોએ વચન લીધું ને એ મેલડીએ વચન આપ્યું કે આમ જો વચ્ચે તે મને મેણું માર્યું છે પણ આજ પછી ક્યારે તારી ગાડીમાં પેટ્રોલ નહીં ખૂટવા દઉં સાહેબ 14 વર્ષથી હાલની તારીખમાં એની